ખાતે 31મી એ યોજનારા વડાપ્રધાન શ્રી રાષ્ટ્રવ્યાપી સંવાદ અંગેની પત્રકાર પરિષદ યોજાઈ. આઝાદી કા અમૃત મહોત્સવ ઉજવણી નિમિત્તે હિમાલય પ્રદેશના સિમલા ખાતે વડાપ્રધાન શ્રી વિવિધ યોજનાઓના લાભાર્થીઓની સાથે રાષ્ટ્રવ્યાપી સંવાદ યોજશે. આ સંવાદના આયોજન અંગે જિલ્લા કલેક્ટર શ્રી હિતેશ કોયાણી અધ્યક્ષતામાં કલેક્ટર કચેરી હિંમતનગર ખાતે પત્રકાર પરિષદ યોજાઈ હતી. આઝાદી કા અમૃત મહોત્સવ ઉજવણી અંતર્ગત વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી દ્વારા કેન્દ્ર સરકારની સામાન્ય નાગરિકોને સ્પર્શતી વિવિધ 13 ફ્લેગશિપ યોજનાઓના લાભાર્થી સાથે ઈ સંવાદ યોજાશે. 31 મે 2022 યોજના વડાપ્રધાનના રાષ્ટ્રવ્યાપી સંવાદના ભાગરૂપે જિલ્લા કક્ષાનો કાર્યક્રમ સ્વામિનારાયણ મંદિર કાંકણોલ હિંમતનગર ખાતે સવારે 9:30 કલાકે યોજાશે. જિલ્લા કક્ષાના આ કાર્યક્રમમાં ઉચ્ચ અને તાંત્રિક શિક્ષણ અને જિલ્લા પ્રભારી મંત્રી શ્રી કુબેરભાઈ ડિંડોર ઉપસ્થિત રહેશે. તેમજ જિલ્લામાંથી વિવિધ યોજનાઓના 3000 જેટલા લાભાર્થીઓ ભાઈઓ બહેનો ઉપસ્થિત રહેશે. આ પત્રકાર પરિષદમાં જિલ્લા કલેક્ટરશ્રીએ જિલ્લા કક્ષાના કાર્યક્રમની પૂર્વ તૈયારી અંગેની ચર્ચા કરી હતી. આ બેઠકમાં કલેક્ટરશ્રીએ જણાવ્યું હતું કે મીડિયા થકી સરકારશ્રીની પ્રજાહિત માટે વિવિધ યોજનાઓને વધુ ને વધુ લાભાર્થીઓ સુધી પહોંચે અને છેવાડાના માનવીને લાભ મળે તે માટે અનુરોધ કર્યો હતો. આ પરિષદમાં જિલ્લા વિકાસ અધિકારી શ્રી DH શાહ, ગ્રામ વિકાસ એજન્સી નિયામક શ્રી પાટીદાર સાહેબ, પુરવઠા અધિકારી શ્રી પ્રજાપતિ તેમજ મોટી સંખ્યામાં પત્રકારો ઉપસ્થિત રહ્યા હતા. આપણે દેશની આઝાદીના જે 75 વર્ષ પૂર્ણ થવાના આવે છે તેના ભાગરૂપે આપણે આઝાદી કા અમૃત મહોત્સવ ઉજવી રહ્યા છીએ અને એ ઉજવણીના ભાગની શૃંખલામાં એક શૃંખલા રૂપે આપણે આગામી 31મી મેના દિવસે એક કાર્યક્રમનું આયોજન કરેલું છે. જે કાર્યક્રમના માન્ય વડાપ્રધાનશ્રી હિમાચલ પ્રદેશ ખાતે સિમલા ખાતે ઉપસ્થિત રહી અને ત્યાંથી સમગ્ર દેશની અંદર જુદી જુદી જગ્યાએ જે સરકાર ભારત સરકારની વિવિધ 13 સ્કીમ્સ છે, ફ્લેક્સિબલ સ્કીમ્સ, એ તમામ સ્કીમ્સના લાભાર્થીઓ સાથે પૈકી કેટલાકની સાથે સીધો સંવાદ યોજશે અને એ સંવાદ સિવાય બાકીના જગ્યાએથી બહોળી સંખ્યામાં લાભાર્થીઓ ઉપસ્થિત રહીને આ સંવાદ અને સમગ્ર કાર્યક્રમને નિહાળશે. આપણા સાબરકાંઠા જિલ્લામાં પણ આ પ્રસંગે આપણે કાંકરોલ સ્વામિનારાયણ મંદિર ખાતે આશરે 3000થી પણ વધુ લોકોને, જે પૈકી મોટાભાગના આ 13 સ્કીમના લાભાર્થીઓ છે, એમને ત્યાં હાજર રાખી અને આ કાર્યક્રમને આપણે આયોજન કરેલું છે. અને આ કાર્યક્રમમાં રાજ્યકક્ષાએથી આપણા જિલ્લાના પ્રભારી મંત્રી શ્રી ડૉક્ટર કુબેરભાઈ ડિંડોર સાહેબ પણ ઉપસ્થિત રહેનાર છે. એના ઉપરાંત અન્ય પદાધિકારીઓ પણ જિલ્લાના ઉપસ્થિત રહેનાર છે. તો આ કાર્યક્રમ અને આપણે બહોળી સંખ્યામાં પ્રચાર માધ્યમથી આપના દ્વારા એને પૂરતી પ્રસિદ્ધિ મળે અને કાર્યક્રમ સફળ બને તેવી અપેક્ષા છે. ધન્યવાદ. બેઝ 90 ન્યૂઝ સાથે ઉમંગ રાવલ, સાબરકાંઠા.